MS Paint में आज આપણે મગ દોરીશું। તો સૌથી પહેલા આપણે રાઉન્ડેડ રેક્ટેંગલ લેશું, એને દોરી લેશું। દોરાઈ જાય ત્યારબાદ આપણે લેશું સિલેક્ટ બટન પરનો આપણે ડિલીટ કરી દેશું। આટલું થઈ જાય ત્યારબાદ આપણે ઓવલ શેપ લેશું અને આને મિડલ થાય એ ટાઈપનો આવી રીતે ઓવલ શેપ દોરાઈ જાય ફરીથી એક કરવા રાઉન્ડ। આ જે રાઉન્ડ દોર્યું છે એના જેવું છે એક મોટું રાઉન્ડ બાર। ત્યારબાદ લાઇન શેપ લેશું અને આ આઉટલાઇન નો કલર છે વ્હાઇટ થી આઉટલાઇન કરી। ફિલમાં જશું અને આઉટલાઇન જે છે વ્હાઇટ કલર ઇરેઝર લેશું અને અહીંયા આપણે ડિલીટ। ત્યારબાદ લાઇન શેપ લેશું, બ્લેક કલર લેશું, લાઈન દો। ત્યારબાદ તમને ગમતી કોઈ પણ પેટર્ન તે ડ્રો કરી શકો, ફિલ છે એને કલર પૂરી શકો। મગ છે તૈયાર છે। થેન્ક યુ।